અંકલેશ્વર અને પાનોલી જેડીસી ઔદ્યોગિક એકમમાં નોટિફાઇડ એરિયા દ્વારા આપવામાં આવતા પાણીના પ્રમાણમાં ઘટાડો કરવામાં આવતા ઉદ્યોગપતિના ઉદ્યોગ ઉપર તેની સીધી અસર પડી રહી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલી જેડીસીમાં ઉનાળાની શરૂઆતની સાથે જ ઉદ્યોગપતિઓમાં પાણીની માંગ ઉઠવા પામી છે તો કેટલાક ઉદ્યોગો પાણીની અછતને લઈને ઠપ થઈ જવા પામ્યા છે. ગુજરાત રાજ્યમાં ચાલુ વર્ષે નહિવટ વરસાદને પગલે ઠેર ઠેર પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે. ભરૂચ જિલ્લામાં પણ વરસાદના અભાવ અને સરકારની મહેરબાનીથી નર્મદા નદીનું જળસ્તર લગાતાર નીચે જઈ રહ્યું છે અને જળાશયોમાં પાણી તળિયે પહોંચ્યા છે. તંત્ર દ્વારા પાણીની માંગને પહોંચી વળવા માટે બેઠકો કરી પીવાના પાણીની સમસ્યાના નિરાકરણ લાવવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યાં જ હવે ઔદ્યોગિક આલમમાં પણ પાણીની અછત સર્જાતા ઔદ્યોગિક એકમો પર તેની સીધી અસર પડી રહી છે. અંકલેશ્વર અને પાનોલી જેડીસીમાં અસંખ્ય નાની મોટી કેમિકલ, ફાર્મા, પિગમેન્ટ અને ડાઈસ વગેરે જેવી અનેકો કંપનીઓનો સમાવેશ થાય છે. તમામ કંપનીઓની પ્રાથમિક જરૂરિયાત પાણી જ હોય છે. ત્યારે જેડીસીમાં નોટિફાઈડ એરિયા દ્વારા અગાઉ અપાતા પાણીના પ્રમાણ કરતા છેલ્લા 2 માસથી સતત ઘટાડો જ કરવામાં આવતા ઔદ્યોગિક એકમોમાં પાણીની અછત સર્જાય છે. દિવસમાં 24 કલાકને બદલે છેલ્લા 2 માસથી ફક્ત 1 થી 2 જ કલાક સુધી પાણી અને તે પણ લો પ્રેશરમાં પાણી આપવામાં આવી રહ્યું છે. કંપનીઓના પ્રોડક્શનમાં તેની સીધી અસર પડી રહી છે તો કેટલીક કંપનીઓ દ્વારા બહારથી મોંઘા ભાવે પાણી લાવી અને પાણીની માંગને પૂરી કરવામાં આવી રહી છે. પણ પાણીના વધારા ભાવ ચૂકવવાને પગલે તેની સીધી અસર પ્રોડક્શનના ફાયદા ઉપર એટલે કે બેનિફિટ ઉપર પડી રહી છે. એક તરફ મંદીને પગલે ઉદ્યોગપતિઓના ઉદ્યોગની ગતિ ધીમી થઈ ચૂકી છે, ત્યારે હવે પાણીની અછત થતા તેમના માટે પડતા ઉપર પાટું સમાન સાબિત થઈ રહ્યું છે. ઉદ્યોગપતિના જણાવ્યા અનુસાર જો તેમના ઉદ્યોગને યોગ્ય પાણી પૂરું પાડવામાં નહીં આવે તો તેમની કંપનીઓને તારા મારવાની વાળો આવશે. તે વાત નકારી શકાય તેમ નથી. જેને લઈને સરકાર અને તંત્ર કોઈ યોગ્ય નિકાલ લાવે તે જરૂરી છે. વિનોદ પટેલ સાથે હમ ટીવી ભરૂચ. સમગ્ર ગુજરાતમાં ગત ચોમાસામાં ઓછો વરસાદ પડવાને કારણે પાણીની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અત્યારે કેમિકલ ઉદ્યોગો, ખાસ કરીને જે અંકલેશ્વરના છે, એમાં પણ પાણીની તંગીનો ખૂબ જ મોટો માર સહન કરવો પડી રહ્યો છે. અંકલેશ્વર એસ્ટેટમાં મુખ્ય પાણીનો સ્ત્રોત જે છે ઉકાઈ જમણાકાંઠા નહેર દ્વારા અંકલેશ્વરને પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. છેલ્લા 6-8 મહિનાથી 10-15 દિવસના ટુકડામાં 2 કે 3 વખત પાણી પૂરું પાડવામાં આવ્યું છે. જે અહીંયાની જે જરૂરિયાત છે ઉદ્યોગોની, એના 10% જ પાણી સપ્લાય કરવામાં આવે છે. પહેલાં આ એસ્ટેટમાં 24 કલાક પાણી સપ્લાય કરવામાં આવતો હતો, જે અત્યારે ઘટીને 1 થી 2 કલાક માંડ અને એ પણ ઓછા પ્રેશરથી પાણી મળી રહ્યું છે. ત્યારે જે કેમિકલ ઉદ્યોગો છે એની જીવાદોરી પાણી જ છે. પાણી સિવાય કેમિકલ પ્રક્રિયાઓ આગળ વધી જ નથી શકતી. ત્યારે આ જે પાણીની તંગી છે, સોર્સ સપ્લાય છે, એના કારણે એક સોર્સ જે છે બહારથી ખાનગી ટેન્કરો દ્વારા ઉદ્યોગોમાં પાણી મંગાવવામાં આવે છે, જેનું ભારણ ઉદ્યોગોએ ખૂબ જ વેઠવું પડે છે. કેમ કે જે પાણી મળતું હતું એનાથી 3-4 ગણા ભાવ આપીને ટેન્કર મારફતે પાણી મેળવવામાં આવે છે. અને એ પણ જે સપ્લાય છે ટેન્કરોનો એ પૂરતા પ્રમાણમાં ન મળી રહેવાના કારણે ઉદ્યોગોએ આર્થિક ભારણ તો વેઠવું જ પડે છે, પરંતુ અમુક ઉદ્યોગોએ એના લીધે ઉત્પાદન પ્રક્રિયા પણ ઓછી કરી દેવાની ફરજ પડી છે. અત્યારે જે નોટિફાઈડ ના રિઝર્વરમાં જથ્થો પાણીનો ઉપલબ્ધ છે 20.5 RL અને ઝઘડિયાથી અંદાજે 8-10 ML જે પાણી આવે છે, એ પાણી આવનારા દિવસોમાં આ વરસાદની અંદર જે કોલોનીમાં રહેતા માણસો અંદાજે 50,000, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો અંદાજે 70,000 અને આજુબાજુના 7 ગામડાઓને પીવા માટેના પાણી અત્યારે આ જે જથ્થો ઉપલબ્ધ છે રિઝર્વ કરવા પ્લાનિંગ કરી રહ્યા છીએ. ઇન્ડસ્ટ્રીઝમાં 3 કલાક આપણે પાણી ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો જે કામ કરે છે એને પીવા માટે જ આપણે અત્યારે આપી છીએ. તો ઇન્ડસ્ટ્રીઝમાં જે ઉદ્યોગો માટે જે પાણીની ઘટ છે અથવા આવનારા દિવસોમાં નહીં મળે, તો આ ઇન્ડસ્ટ્રીઝ અત્યારે તો 50% ઉત્પાદનની ક્ષમતાથી ચાલે છે. આવનારા દિવસોમાં કદાચ ઉત્પાદન ઘણું ઓછું થશે અને બંધ કરવાની પણ નોબત આવશે. અત્યારે ઉદ્યોગો પાણી બહારથી ખરીદી કરી અને ચલાવે છે તો એની ઉત્પાદનની કોસ્ટ ખૂબ ઊંચી આવે છે અને ગ્લોબલ માર્કેટની અંદર કોમ્પિટિશનમાં ઊભા રહી શકે એવી પોઝિશન અત્યારે અંકલેશ્વરના ઉદ્યોગોની રહી નથી. તો આ પાણીને હિસાબે
પાણીના પ્રશ્નને હિસાબે આવનારા દિવસોની અંદર ખૂબ મોટો રેવન્યુ લોસ અને અનએમ્પ્લોયમેન્ટના પ્રશ્નો ઉદ્ભવે એવું અત્યારે તો જણાય છે. તો પાણીની પરિસ્થિતિ અત્યારે તો કોઈ બીજો વિકલ્પ છે નહીં, પણ પાણીની પરિસ્થિતિની સમસ્યા જો ઉકેલાશે નહીં તો આવનારા દિવસોમાં ઉદ્યોગોની કફોડી હાલત થશે.